આરટીઆઈના નામે ખંડણીનો ખેલ, પૂર્વ કોર્પોરેટર 3 લાખ લેતા રંગે હાથે ઝડપાયા। સુરતમાં પૂર્વ કોર્પોરેટર પ્રકાશ દેસાઈ આરટીઆઈનો દુરુપયોગ કરીને લિયો ક્લાસીસના સંચાલક પાસે 4.50 લાખની ખંડણી માંગતા હતા। તેમણે ધમકી આપી હતી કે જો પૈસા નહીં આપવામાં આવે તો તેઓ તરત જ આરટીઆઈ કરી પરેશાન કરશે। લિયો ક્લાસીસ વિરુદ્ધ વારંવાર આરટીઆઈ દાખલ કરી। એસઓજીએ અભિયાન ચલાવી પૂર્વ કોર્પોરેટરને 3 લાખ લેતા રંગે હાથે પકડી લીધો। થિયેટર શબ્દનો ઉપયોગ ધરણા માટે, ટિકિટ શબ્દનો ઉપયોગ ખંડણી માટે। ગુરુવારે મનપા કચેરી બહાર ધરણાના પર બેસવાનું પ્લાન। 4.50 લાખમાંથી 3 લાખ લેશે ત્યારે જ એસઓજીએ ટ્રેપ ગોઠવી પકડી લીધો।